हाय फ्रेंड्स, आज આપણે બનાવીશું ઇડલી પોડી। આ એક સાઉથ ઇન્ડિયન ટ્રેડિશનલ મસાલો છે જે ઇડલી અને ઢોસા ઉપર સ્પ્રિંકલ કરીને ખાઈ શકો છો અને સાઉથ ઇન્ડિયન ગન પાવડર પણ કહેવાય છે। તમે એકવાર બનાવી અને એક કન્ટેનરમાં ભરી અને મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો। એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત હોય છે। ગેસ ઓન કરીને કડાઈમાં અડધો કપ જેટલી ચણાની દાળને શેકી લઈશું। ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે એટલે દાળ સરસ રીતે શેકાય અને બળી ના જાય। 3 મિનિટમાં દાળ સરસ શેકાઈ ગઈ છે। 1/4 કપ જેટલી અડદની દાળને એડ કરી અને શેકી લેવાની છે। દાળ અહીંયા 2 મિનિટમાં સરસ શેકાઈ ગઈ છે। હવે 1/4 કપ જેટલા સફેદ તલ એડ કરી શેકી લેવાના છે। અહીંયા 1 મિનિટમાં સફેદ તલ ફૂટવા લાગ્યા છે। ગેસની ફ્લેમ બંધ કરી લઈશું। હવે બધું જ થાળીમાં કાઢી લેવાનું છે। હવે અહીંયા કડાઈ ગરમ જ છે આપણી, એટલે એની અંદર 8 થી 10 નંગ સૂકા લાલ મરચાંને શેકી લેવાના છે। ગેસ ચાલુ કરવાની જરૂર નથી, શેકાઈ જાય છે। અને જો તમને તકલીફ થતી હોય શેકતા તો તમે લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરી શકો છો। કાઢી લઈશું અને આ મિશ્રણ ઠંડુ થાય એટલે મિક્સર જારમાં લઈ અને ગ્રાઇન્ડ કરી લેવાનું છે। ઢાંકણ બંધ કરી અને ગ્રાઇન્ડ કરી લઈએ। એકદમ સરસ પાવડર આપણો તૈયાર થઈ ગયો છે। હવે એની અંદર 1 ટીસ્પૂન મીઠું અને ચપટી હિંગ એડ કરી લઈએ। બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે ફરી એને ગ્રાઇન્ડ કરી લઈએ ઢાંકણ બંધ કરીને। મિક્સ થઈ ગયું છે। હવે આપણે અહીંયા આ મસાલો બની ગયો એટલે ઇડલી ઉપર છાંટી અને સર્વ કરીએ એવું નથી। કેવી રીતે પીરસાતી હોય તે તમે આગળ જરૂર જોજો। અહીંયા મીઠું ઓછું લાગતું હતું એટલે 1 ટીસ્પૂન જેટલું ફરી એડ કર્યું છે અને મિક્સ કર્યું છે। ટોટલ આપણું 2 ટીસ્પૂન જેટલું મીઠું એડ થયું છે અને મિક્સ કર્યું। હવે આપણે આ ગન પાવડર ઇડલી પોડી મસાલા એ તૈયાર છે, આપણે સર્વ કરીએ। ઇડલી ઉપર આ રીતે મસાલો છાંટી દેવાનો છે અને ઉપરથી ગરમા ગરમ ઘી એડ કરવાનું છે આ રીતે, અને ગરમા ગરમ સાંભાર અને સાથે ચટણી સર્વ કર્યા છે। તો આપણો દક્ષિણ ભારતનો મલગાપોડી પાવડર કે ગન પાવડર કે ઇડલી પાવડર તમે કહી શકો છો। તો આપણી ઇડલી પોડી તૈયાર થઈ ગઈ છે। રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।